લગ્ન એ કરિયરનો અંત નથી, પરંતુ અલ્પ વિરામ છે. હાલના આધુનિક જીવનમાં સ્ત્રીઓ ઘરકામની સાથે સાથે પોતાનામાં રહેલા ટેલેન્ટને બહાર લાવી પરિવાર અને દેશનું ગૌરવ વધારે તે માટે અનેક ઇવેન્ટ યોજવામાં આવે છે અને તેમાં સ્ત્રીઓ ભાગ લઈ પોતાની આગવી કલા રજૂ કરી વિજેતા બને છે. ત્યારે વર્ષ 2019માં યોજાયેલ મિસિસ એશિયા યુનિવર્સમાં સુરતની સ્વાતિ જાની વિજેતા બની સુરત સહિત ભારતનું નામ રોશન કર્યું હતું. મારું નામ મિસિસ સ્વાતિ જાની છે. હું જામનગર જિલ્લાના નાનકડા જોડિયા ગામથી છું. હાલ સુરતમાં રહું છું. સુરતમાં કઈ જગ્યાએ રહો? હું સુરતમાં ડુમસ રોડ ઉમરા ગામમાં રહું છું અને 24 વર્ષ મારા મેરેજને થયા છે. તમે કઈ જગ્યાએ ગયા? આ ચાઇનાના ગોન્ઝાઉ સિટીની અંદર ત્યાં એક મિસિસ યુનિવર્સ વર્લ્ડ કરીને હરીફાઈ હતી, કે દુનિયાના તમામ દેશોના મિસિસ પરિણિત સ્ત્રીઓ માટેની હરીફાઈ હતી, અને એની અંદર પાર્ટ લેવાનો મને મોકો મળ્યો એ વાતનું ખૂબ ગૌરવ છે. એશિયા ખંડના જે તમામ દેશો હોય છે એની અંદરથી મને વિજેતા જાહેર કરી છે, એટલે મને મિસિસ એશિયા યુનિવર્સનો ખિતાબ મળેલો છે. પ્લસ મિસિસ યુનિવર્સ જોઈ એટલે કે વિશ્વમાં સૌથી ખુશ માણસ, એટલે મને ખૂબ ખુશી છે આ બે ટાઇટલ મેળવીને. આની પહેલાં તમે આ પ્રોગ્રામમાં ગયા? મિસિસ યુનિવર્સમાં એક જ વખત જવા મળે અને આને જ સૌથી મોટી હરીફાઈ અને છેલ્લી કહેવાય છે વર્લ્ડની, અને એમાં જઈ અને મિસિસ એશિયા યુનિવર્સ બનવાની ખૂબ જોરદાર વાત છે. હા, મને મારા છોકરાઓ કાયમ જ કે મમ્મી તું કંઈ કર, તું કંઈ કર. તો મેં પહેલાં મિસિસ સુરત, મિસિસ ગુજરાત, મિસિસ ઇન્ડિયા, મિસિસ ઇન્ડિયા યુનાઇટેડ ભારત, મિસિસ ઇન્ડિયા ગેલેક્સી ક્વીન, મિસિસ ઇન્ડિયા યુનિવર્સ, આ બધી હરીફાઈ જીતી અને પછી હવે મિસિસ યુનિવર્સની હરીફાઈમાં મારું સિલેક્શન થયું હતું. કેમ કે આગળ જો તમે આ બધું વિન નથી કરતા કન્ટ્રી લેવલે, તો તમને નેશનલ લેવલમાં જવા નથી મળતું. એના માટે ક્વોલિફિકેશન જો કે તમે નેશનલ જીતેલા હોવા જોઈએ. હા, તમામ પહેલાં તો મારું ફેમિલી, મારા છોકરાઓ, મારા ફ્રેન્ડ્સ, મારા પડોશીઓ, મારા મિત્રો, પચીગર જ્વેલર્સ, ડૉક્ટર હિના મોદી ડિઝાઇનર છે, પછી રિટ્રીવ બ્યુટી એન્ડ કેર છે, એ બધાનું જ મોટિવેશન હતું કે તમે આમાં જાઓ, જીતો હારો બે નંબરની વાત છે, પણ તમે ત્યાં જાઓ છો અને હિન્દુસ્તાનને રિપ્રેઝેન્ટ કરો છો, એ જ બહુ મોટું એચિવમેન્ટ છે એઝ અ ગુજરાતી. અને મેરેજના 24 વર્ષ પછી પણ અને આટલી ઉંમરના આટલા વજન સાથે ત્યાં હું એક જ હતી કે જેની ઉંમર 43 વર્ષ હોય અને વજન પણ આટલું હોય. ખૂબ સરસ, મારા સાસુ છે તો બધું છે અને એ મારા છોકરાઓનું ધ્યાન રાખતા હતા તો હું ત્યાં જઈ શકી, નહીં તો મારા માટે શક્ય નથી.